ઈ બધા એમ લગન નક્કી કરી લે એમ કઈ લગન નક્કી કરવા ન દઉં હો. આમ જો તમને બધાને કહી દઉં આ સાગરની વહુની હે ને ચંદેરી જેટલા વારી લેવી હોય ને એટલા વારી લેજો, પણ એનાથી 2500 રૂપિયા વધારે હું મારી હાડીને આપીશ. આ યાદ રાખી લેજો બધાય. આમ જો તને હે ને બધાય તેડ કરે ને તો કોઈ પાસે વયો ન જતો મોઢું ઉપાડી. આ તારી માના અહીંયા તારા બાપ આરે લપ ખૂટતી નથી, એટલે તને બા કે દાદા કોઈ કેમ તો પેલા કહેવાનું કે મારી મમ્મીને હાડી લઈ દ્યો પછી જ આવીશ એમ. હું કહેવાનું હું આખો દી ફોનમાં પડ્યા રહ્યો હો કા અહીંયા હું હે ને બરીને અડધી રહી જાઉં. તમને કાઈ ફેર પડે હે કઈ વાતમાં? એમ નહીં આ સાગરભાઈની વહુની ચંદેરી આ બધા 7,000-8,000 વાળી લે. અહીંયા હું આ 5 વર્ષથી આ ઘરમાં ઢહડા કર્યા રાખું, હું કોઈ પેટમાં બરે હે કા હું થી તમને જાણી ભારે કઈ ખબર જ ન હોય એવી વાત છે ને અત્યારે. તું લઈ લે એવી એટલે એના જેવી ચંદેરી હું પહેરું. આ હું હે ને એક બાજુ ઊભી હોય ને આ મને કોઈ તુણવાય ન થતું કે અમે આમ કરી તેમ કરીએ એમ ખબર પડે હે. આ પતાર જેવી જોતી એવી લેતી હે. એટલે ખાલી હાડીથી વાત પૂરી ન થતી હોય તમારે એરે તો વાત જ કરવી નકામી. હાલ્યો હવે આને હાચવી રાખો ઘડીક વાર. देख तू अब तू गया बेटा, अब तू गया देख. ઓય શાંતિ રાખ તૂટી જાય. આ તો હું માર માની ઘરેથી લઈ આવી, કદાચ તૂટી જાય ને તો મારો બાપ નવરો જ છે, બીજો ખટારો ભરીને મોકલશે હો. એવું ન હોય, શાંતિથી કામ કર ને હલે આને હાચવ, કામ નત કરું. હલે ઈ હે ને હવે સાગરભાઈ જ્યાં લગી પૈણી નો જાય ત્યાં લગી આના હવે તમારે સાચવાનું હે. મને હે ને બીજોય વાંધો હે હું કે આ ત્રિષા હે ઈ પાર્લર માં મહેંદી મુકાવા ચાહે, અને જઈએ આપણા લગન હતા ને આપણા ઘરે કઈક પ્રસંગ હોય તો મોટા ચોક માં તમારી ઓલી હગી હે ઈ તો મને એમને નકરા લીટા પાડી દે તો અમે તો એમાં કઈ વાંધો ન ઉપાડ્યો. તો હવે શું કરવાનું? એટલે હવે ત્રિષા હે ને પાર્લર માં મહેંદી મુકાવા નહીં જાય ઈ મારો વાંધો મોટો હે. લાવો જાય સી ઘરે નિરાત રાખ ને કે હાલો હવે ઘરે ન જાવ, તમારે તાય નહીં પડ્યું પાછું રહેવાનું હે. બેટા હવે રોકાઈ જા ને, હવે આજ ભલે રોકાઈ જાય વાંધો નહીં છે. એટલે એવું છે એમ ને અમે બધા અહીંયા પડ્યા પાથરા જ રહી. અમારા લગનમાં તો નકરા 4 ઓલા થાંભલા ખોડી દીધા હતા, અત્યારે આખો આશ્રમ શણગારશો તમે કા? આમ જો આ તમારા છોકરાને કાઈ ફેર જ ન પડે. અમાર બે મા દીકરાને છે ને જોરાઈ લગનમાં આવવા નથી થતો, હંધી વસ્તુ હે ને બધી મૂકી દીધી હે, ઈ બધી હાચવી